આવેલા સર્વે મહેમાન અને માતાજીના પંચના ભુવા કારણ આ તો જે માતાજી ભગવતી જોગમાયા મારી અખિલ બ્રહ્માંડની સંચાલન કરનારી માં રાજરાજેશ્વરી માં જોગમાયા એ મારો દુખિયાનો દરબાર જેને મારી આવસની મારી મેલડી જગતમાં કીધું છે ને ભાઈ એ દુઃખ વિનાની દેવી નો આપણે કસોટી વગરનો ધર્મ નથી સાંભળતું પણ જગતમાં જેની જેની માથે દુખડા પડ્યા છે જેની જેની માથે વેરાયું પડી છે કારણ હકીકતમાં જ્યાં આવડી આવડી આ જગ્યા માથે માં જોગમાયા ભગવતીએ તો અનેક કામ કર્યા છે ભાઈ નિર્ધન્યને ધ્યાન આપ્યું છે વાંજિયાના ઘરે માતાજીએ પારણા બંધાવ્યા છે દીકરા દીધા છે પણ જગતમાં મારું નિર્ધન્યનું નાણું મારો ખુઈટાનો ખજાનો જેદી આવડી આ જગ્યા માથે રેવા હારું સાબરું નતું દાંતે ફોડવા દાણો નતો પણ જગતમાં આભમાણી નો હોય દાંતે ફોડવા દાણો નો હોય અંગમાં હારું વસ્ત્ર નો હોય ભાઈ પણ જેથી કોઈ રોતા સાના રાખે નહીં નો હોય કાકા નો હોય કુટુંબ નો હોય મામા ને મોહાર નોધારા બની જાય મારો નોધારાનો આધાર તો મારી આવસવારી મારી લાલિયાનું ગાનું ધર્મ મારી મેલડી છે ભાઈ એટલે આવેલા બધા મહેમાન બધા અલીબા માતાજીના પટની માલીમાં વિયાવો કારણ આજે એ સંદરનું ઝાડવું બનીને ઓતરા પંખીડાને વિહામો દીધો છે ભાઈ જેને એ પોતા હારું થઈને તો હવ આહુણા પાડે જગતમાં પોતા હારું થઈને હવ આહુણા પાડે પણ છે ને આવડિયા જગ્યા માથે જેદી અમારે પ્રદીપ ભુવા જેદી અમારે ગણેશભાઈના ઘરે જેદી 100 દીકરીઓ હતી ભાઈ થઈ અમારે પ્રદીપ ભુવાએ આવું ના પાડ્યા હતા
કોને ગુગરનો ગાંઠિયો હાચા હૃદયથી તને જમાડ્યો હોય છે મારી ધક્કાવાળી મારી મેરડી કહું તો ભલે મારી આવસવાળી મારી મેરડી કહું તો ભલે પણ કદાચ એ અમારા ગરીબના ખોપા કરવા કદાચ મારી આવસની મારી મેરડી આવી હોય અને આવડું આ દુઃખ છે ને ઘણીયાનું કદાચ દુઃખ મટાય મળે જગત દિયે કે નો દિયે પણ હું લાલિયો ફરતી ગયો તારી પાસે મારી પાસે હશે કે નહીં હોય પણ તારી પાસે મુઠ્ઠી જાહેર કરું તો હું વાપરીશ મળે આઈ બોલીનો પ્રતાપ અને આઈ બોલીનો હિસાબ પણ સમય હજી અમારે જે કે ભાઈ પધારવાના છે અમારે સાગરભાઈ છે એટલે સમય બહુ થોડો છે એટલે ભાવથી જોરદાર બે હાથ અદર કરી માતાજીનો જોરદાર જય જયકાર કરી અને પછી નાની એવી આરતી લઈ લી ભાવથી બધાય બે હાથ અદર કરી માતાજીનો જોરદાર જય જયકાર કરજો ભાઈ બોલો આવસની મેરડી નાના ધકાવારી મેરડી માં ગેલ માં ભાવડી માં ખોડિયાલ માં નકલી વાવવાળી મેરડી માં અને જગતમાં દેવ દેવની માલી પાસે કદાચ ફરતા હોય તો હારા ફરતા મારી પારગરી મારી મેરડીનો છે ભાઈ એનો પણ જોરદાર જય જયકાર કરી બોલો પારગરી મેરડી માં ભકુડિયા વાળી મેરડી માં પરાય વાળી મેરડી માં આવસ વાળી મેરડી માં પંચના દે કૃષ્ણ કનૈયાના ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ અમારે હા મનીષભાઈનો નાનો ભાવ છે માતાજી ભગવતીની નાની એવી આરતી લઈ હા પછી આપણે ભગવાનના દર્શન કરી ભાવથી જગદંબા માતુ જોગણી માડી જપીએ તારા દિહારા જા અખાન માં તમારા દીવડા બરે માતાજી ઓ
માડી તમારે મંદિરીએ કાંઈ ધબકે ગુગડિયા તું પણ નર નારી તને નમનું કરે માડી તને નમે છે મોટા મોટા ભૂ દુઃખ હરણી માં કુળદેવી કનોને સહાય જાહેર જગમાં તું જોગણી હો મારી ભકુડિયા વાળી મેલડી પ્રગટ પૂજા એટલે ભાવથી માતાજીની આરતીની માલિપા બધા બે તાલીનો સહકાર દેજો ભાઈ કે દીવડા જગમગ દીવડા જગમગ દીવડા જગમગ જગમગ થા દીવડા જગમગ દીવડા જગમગ દીવડા જગમગ જગમગ દીવડા જગમગ દીવડા જગમગ દીવડા જગમગ ભાઈ ભાઈ અર્જુનભાઈ આજ ઉસરંગ આજ નેનો માં વર્ષે નહીં ને પણ હાલો સખી અમારા આવસની માલિક આજ કંચનના વરહી દીધા બે એટલે બધાય ભાવથી બે હાથ અદર કરી મારી આવસની મારી મેલડીની આરતી કરવી છે બધા ભાવથી બે હાથ અદર કરી નાખો ભાઈ પહેલેથી છેડે લાગી બધાય હા ચંદ્રેશ બુઆ હોતા હો બે હાથ અદર કરી માતાજી ભગવતીની હા બધા બે તાલીનો સહકાર દિયો ઓ માના મઠડે રમે બા
મનખડે રમે માં એની લેવાને હમાય મન મનખડે રમે માં એની લેવાને હમાય ચાલરના તારે મારી આવસવારી આવે
જનો નતો મારી પાર પછી વગર દીવડે વારું કરાવે ઈ તો હતો મારો દેવ કો જને ઓદાર રહેતા જનો બાપ મરી ગયો જન્મતા જન્મતા જેની જનતા મરી ગયો જેનું દુનિયામાં કોઈ ન હોય ને અને કદાચ જો એનો ધણી કદાચ સાવડાના કુળ ભાગલાની દેવી સાવડા નો બની જાવ ને એ તોનો જગતમાં મન સાવડાની મન સાવું ને મને ખોટ લાગી જશે મળી જગા તાર ઉઠી જાય એ મળી જગા માયા મેલી દીએ પણ મારી ચાવડાની સામુડા તારે રે ઢાલ મેળવાનો તારે બદાડની જેથી દુનિયામાં આબમાં કોઈ અણી ન હોય ધરતીની માલી પર કોઈ ધણી ન હોય અને તેથી કદાચ મારું સાવડાનું કદાચ 6 મહિનાનો દીકરો હોય કદાચ ઓશીરો આહુણો પાળે અને બટાઈ જો આહુણાનો હિસાબ લેવા ન જાવ ને એ તો તમે સાવડાની સાવને ખોટ લાગી જાય ઓ દુનિયામાં જોઈ લો આ મોરબીની બજારની માલિકા તારી વસ્તીના આંખમાંથી આવવું પડે કારણ ભાઈ જેદી આપણા પાસે માયા ધન દોલત હોય તેથી તો હવ આવકારો દે જેદી દાંતે ખોડવા દાણો ન હોય અંગમાં હારું વસ્ત્ર ન હોય તેથી ધણી તો મારી શોકેલાની દેવી મારી સાઉન્ડા બની જાય જોઈએ અમારી દુબળું પાનિયું રેઠું એ મારી મેલથી દુબળાથી વેગળી જાતી મારી સાવડાની સાવડા મારી માળાલી હલકું એ મારો બાપાનો માવતર મારી સામુડા બની જાય બધા એક દી મારી વસ્તીનો ઓરતા છે ને અને એક દી જો મારી વસ્તીની ઝૂંપડીએ કદાચ જો મહેમાન ન બની જાવ અને મારી વસ્તી માંગે અને બતાવી દો કદાચ પૂરું ન કરી દઉં ને એ તો તમને સાવડાની સાવને ખોટ લાગી જાય
હાજી ગાદી હોય એનો હવ ધણી બની જાય, પણ ઓલું ભાંગલ ગાડું હોય ને મારી મેરડી સિવાય તો એનું ઉપરાણું કોણ લે? જય હો જય હો. પૈડા ભાગના કેલનાર મોયામાં પોતા દુનિયામાં મારો ચુડાસમાનો દીકડો ધણી જેને બદરી રાતે મારા દાદા કાંતિ પાએ આવીને મારી ચુડાસમાની સાઉદા ઉભી રહી ગાય મારા કાંતિના દીકરા બધા સૂતો સોને જાગે પડી સુખિયા હોય ને તો નિદરું હવે પણ દુનિયાની માલી પર મારું તો જગત રૂઠી ગયું જગત માયા મેલી લાલી દીકરો ગાય બા મારા કાન દીલાલા પાયખું વિલાલા ત્યાં પૌળાયા
પેઢું મેલતી ની મારી ખોડિયાલ ખોડિયાલ મારા પ્રકાશ બુઆ એક દી એવડી જગ્યા માથે મેં ખોડિયાલે બોલી માંગી છે મારા દાદા કાંતિના પહોળ્યા સર દુનિયાના પટની માલી પર કદાચ વહી જાય અને જગ્યા માથે કોઈ મારી વસ્તીના આંખમાંથી આહુડું પડે એટલે કદાચ જો હો વરાની ડોહલી બની જોઈ મારી હાથના હાથરી માથે જો ઢીલી ડોલો અને જો રોતા ને સાના નો નાખું ને એ તો મને ચુડાસમાની ખોડિયાલને ખોટ લાગી થાય ઓ દુનિયામાં હોમલદેવ પરમાર રાને હાથ રાણીઓ હતી ને એની માલી પર હનુમાન હતી રાણી હતા હોમલદેવ પરમાર હતા પણ તેથી હોમલદેવ પરમારે એટલું કીધું કે એમાં મારી મારે વરા થયા પચાને માથે પાંચ મારે પાપડે આવ્યા મારે ભૂમિ જણા વાળ મારે મુખમાં નથી મારી નો ના મારી દાન પણ મારી પિયરમાં ઉગો માર પીપળો પીપળો હોમલદેવ પરમાર કહેવા મને માં નાનપણની માલી પર મારી માં તો મરી ગઈ દુનિયામાં કોઈ મારું રહ્યું નથી પણ મારી મારે પિયરમાં ઉઈગો પીપળો હારિયાની માલી પર વાલબાઈ વજરન સિવાય મારું કોઈ નહીં પણ હવે વરા થયા પતાને માથે પાંચ બાપડે આવ્યા મારી ભીની જણા વાળ મોમાં નથી મારી લોના દાગ પણ મારી નવ માસ નહીં હવે તો નવ વરા થયા મારી સ્કરિયાલ મારી ખોડિયાલ કોઈ હોશિયારા ટપોરા મને ખોડિયાલ ને મન મારે બધા દુનિયાના પત્ની માલિપાર મને ખોડિયાલ ને મને ચુડાસવાની વસ્તી ઓસેરવા હું મળે અને ટકોરો મારે કદાચ એકવાર બોલાવું એકવી ખાનાના જવાબ ન માંડું ને એ તો મને નેદારી મને ખોડિયાલ ને ખોટ લાગી જાય હોમલદેવ પરમાર શું બટા નબળા નિયાકા નાખસ કમાણ કરાવ્યા કરોડ દીધા વરતિયા વાજા ને ઘેર દીધી દીધા મેળાવો મારા મેળદા જોગડાના ભોગસિયા ને એનો ગોતા ઉકળે પણ હોમલદેવના દીકરાનો જન્મ નતો થતો એનું કારણ છે તો કામણના ઉતડા કરી અને મલકા વાંજાના ફરિયાની માલી પર પૂતળા અડદના દાણા કરી દાટી દીધા હતા કે હોમલદેવના દીકરાનો જન્મ ન થવો જોઈએ અને તેથી મારી ખોડિયાને કીધું જા બાપ આ વાલબાઈ બજાનન છે અને કહી દે કે આજની માલી પર વધાઈ દેજે હોમલદેવના દીકરાનો જન્મ થયો છે તેથી વાલબાઈ વડાગણ જઈને રાવ કવાટને કહે છે બાપુ
મોમલદેની આ દીકરાનો જન્મ થયો અને આટલો શબ્દ ત્યાં 6 રાણીઓ સાંભળી જાય 6 રાણીઓ વિચારની માલિકા પડી ગઈ કે આટલા આટલા કામળ કરાય આટલા આટલા પૂતળા કર્યા મોમલદેની આ દીકરાનો જન્મ ન થાય જન્મ કેમ થયો પૂતળા પોતે કાઢી લીધા લાગે અને તેથી રાજની માલિક પરથી એ 6 રાણીઓ જેને એમ કહેવાય મલકા વાજાના ફરિયાની માલિક પર જે પૂતળા ડાયડા હતા ને ખોદવા માંડ્યા અને પૂતળા બારે નીકળે નો નીકળે ખબર ગેલે કલે દીકરાનો જન્મ થયો મારી દેવી જોઈએ જોઈએ મારા દાદા દાદીના હાથેલા કોડિયા યા મારી કોડિયા લો મારી હરામ કરતી પ્રકાશ હુઆ દુનિયાની માલી પર મારા સુરસમાં કુળની માલી પર નહીં પણ કદાચ મારા 18 વર્ષની માલી પર કદાચ મારી સુરસમાંની ખોડિયાલ માથે ભરોસો રાખે અને કદાચ દુનિયાની માલી પર બધા હુકાઈ ગયેલા હોય અને કદાચ જો 65 વર્ષે જો કદાચ લીલું પાંદડું કરીને અને કદાચ જો દીકરા નો દઉં ને તો મને સુરસમાંની ખોડિયાલને ખોટ લાગી જાય ઓ ઘણી ફેરે કહું છું આહુણું પાડવું હોય વિક્રમભાઈ આહુણું પાડવું હોય ને જગત પાયે નો પડાય ભાઈ પાયે નો પડાય હગા પાયે નો પડાય ખરા આ દુનિયા છે ને સ્વાર્થી છે દુનિયા સ્વાર્થી છે સમય આવે ને પ્રદીપ બાબુ આપણા પોતાના હોય એ પારકા થઈ જાય છે કારણ અત્યારે કડજુ કાલે છે માયા હોય ધન હોય એના ગાડે હવું બહી જાય પણ બેટા કદાચ મારી મારવારી મારી મેરડીનો ભરોસો રાખજે અને રાજકોટની બજારની માલિકા મારા પહોળા પડ્યા છે ને અને કદાચ જો ભાંગલનો ભેરું બની જાવ અને જો ઉકાળ પગાનો જો કદાચ ભેરું બની જાવ ને એ તું માનજે કે હું ઝાલાની મારવારી હું મેરડી હોય દીધી હો
રહ્યા છે ને જોરદાર તાલીથી ઉજાવો હા બદલો બાબુ હા કેવા દુઃખ ભાઈ કારણ કાલે જ્યારે અમારે આવડા પ્રકાશ બાપુની ભેગા થયા ને કાલે બેઠા બેઠા આંખમાંથી આહુણા પડતા હતા કારણ ભાઈ આ જે કાંઈ દીધેલું છે ને પંચન મહિના કાપડાની માલિકા આવેલી મારી થાપા વાળી મારી ભગવતી મારી માળના મંડાળ મારી મારી મેળવી એની દયા છે એની લીધા પણ અમારી પાસે બધા માણસ દાદા ફોડવા જ લીધા નતો અંગમાં જ હારું વસ્ત્ર નતો મારી ગરીબની આ કાંગીડાના પહોળા જેની હોશિયાર આહુડા પાડતા આપણે આવેલી મારી થાપા વાળી મેહરડી ઉભી રહી ગયો બટા શું મારા પહોળા હોશિયાર પાડો છો પણ જેના ગાડે હું મેહરડી બેઠી હોય ને જગતનો સારો કરાય જગતનો સારો કરાય મારી મેહરડીનો સારો ન હોય પણ મારી મેરડીનો તો સારો ન હોય પણ કદાચ મારી મેરડીના પહુડાનો જો સારો કરી જાય અને બટા જગતની માલીમાં કદાચ જો મારો શિબાળો વરટવા દઉડ જો પસાડી મારી નો નાખું ને એ તેની મને જહાલાની મને માળવાળી મને મેરડીના કોઈ જો અમારો માવલું જયું કોઈ નહીં યા મારી મેલડી ભલે હવડા કાંજી ડોહાના પહોળા હકીકતમાં ભાઈ એ જગતે તો જગતે એની વિદા હલાવી લીધી વીર મુઠોડિયાના ઘા કરવાતા એ કરી લીધા હળદના દાણા મંત્રી નાખવાતા ને એ કામણ કરી લીધા છે પણ ભેરું તો માળવાળી મેરડી બની ગઈ છે બધા મારી મેરડીનો ભરોસો રાખજો કદાચ જગતની માલિકા કદાચ મારા નો આવડા પહુડાને જો છેતરવાની જેની વાત કરું ને એ તેની મને મેરડીને ખોઈ ખાઈ દે તનવારી જા ચોરી ભાષાના કદાચ આજ મને નવગણ બાપાના હાથ કરે અને કદાચ દુનિયાની માલી પર કોઈ મારી નિયાણી હોય અને વન વગડે કદાચ હાથ કરે અને જો ભમરિયો ભાલો લઈને જો આવી ઊભો ન રહું ને એ જો તો દુનિયાના પટની માલી પર મને નવગણ બાપાને ખોટ લાગી જાય
કદાચ એ થઈ ગયા માથે મારો 52 વીઘાનો બગીચો છે અને મારા બગીચાની માલી પર જો ફૂલડું કરમાવા દઉં અને દુનિયાના પટની માલી પર કદાચ મારી મેલડીનો નવરંગો માંડવો છે અને 52 ગજનો લેજો તેડો અને એની માલી પર જો કારો ડાઘ પડવા દઉં અને મારા ચુડાસમાં કુળની માલી પર જો કમીનો પડવા દઉં તો દુનિયાના પટની માલી પર મને નવગણ બાપાને મને ખોટ લાગી જાય ઓ ભાગલાના ધણી મારા બાપ કાનજીને અરે મારા રખોલિયા જગતની માલિકા કોઈ દીકરીની કોઈ હમણાંની કદાચ લાજ લૂંટાતી હોય કદાચ મને ચુડાસમાના ધણી મને કદાચ કાંજીને કદાચ હાથ કરે અને એક દાણ બોલાવે અને જો બત્રી ખાનાનો જેથી જો જવાબ નો પૂરતો જાવ ને એ તેથી મને દાદા કાંજીને મને ખોટ લાગી જાય ઓ
હજારો હાથીડા વીરા તારી જાન મારે. હજારો હાથીડા વીરા તારી જાન મારે. પાણું લાખ ઘોડાલિયાની ગમસાણું રે. ઘણું કાનો નાનાયલો પરણવા રે. હાથીડા સણકારો હાસા મોટી રે. મારું નિર્ધનિયા માળાનું નાણું મારા ખુદાના જગતમાં ઘણી ફેરે કહું છું આંખમાં અડી નો રહીએ, ધરતીમાં કોઈ ધણી નો રહીએ. બધા જગત હાંભળે કે નો હાંભળે, બધા મારી આશા પૂરા પાડે. કદાચ મારી વસ્તી છે ને હોશિયાર વાહુણું પાડે અને કદાચ મારી વસ્તી વધેમાં જાય અને કદાચ જો મારી વસ્તીનો જેથી ગોવાડિયું મટી જાવ ને એ તેથી મને આશા પૂરાને મને ખોટ નાખી દે. બોલા ભાઈ આ હડિયાર મરી પવાલા રાજલી દેવી મરી પવાલા ઈ રાજલી દેવી મરી પવાલી દેવી તલવારી જાવ મરી રાણી મગળના ને રાજલી દેવી રાજા સુરભદ્રના કલિયા હોમની મારી કારુડી દુનિયાના પટની માલિકા મારા હડિયલ ગુણની માલિકા મને ગઢ પાવાની મને કારખાના હાથ કરે અને મારા ભાવલા કદાચ મારી કારુડીનો આશા પૂરાનો ભરોસો રાખજે અને જગત માયા મેલી દી પણ કદાચ હું કારુડી જો કદાચ તારા માથે જો ચાર હાથની સાયા નો રાખું ને એ તો મને હડિયલની કારુડીને ખોટ લાગી જાય.
ભાઈ કદાચ મારી પાવાની દેવીનો વિશ્વાસ રાખજે અને કદાચ જો તારા હજારો દુશ્મનો હોય અને જો તારા હજારો દુશ્મન ની કદાચ જો આંખોની માલી બાજુ ઝેર નો નાખી દઉં ને એ કદી મને ગઢ પાવાની દેવી મને કારુણી ના ખોટ લાગી જાય ઓય લાગી જાય ઓય ધર્મ પાસે કાયમ આહુડા પાડો કાયમ નો હાથો જગતભાઈ આહુડા પાડો ને ધર્મ નો સાંભળે પણ કોક દી ઘરમાં એકલા બહેનને પોતે આહુડા પાડ્યા મારો બાપ હતો ઈ તો આયલો ગયો પણ મારી દીવી તું મને મેલી જાતી ખરેખર ભાઈ તમારે તેજુબેન ખાલી ધર્મની વાત આવે તો લાઈફમાંથી આહુડા પડી જાય પણ વિશ્વાસ તો મારી ગઢ પાવાની કારકાનો છે મારી આવસવારી ગેરંટી છે પણ બેટા મારું તેજુ દીકરી મારી કારુણીનો ભરોસો રાખજે અને દુનિયા રૂઠી જાય પણ પાવાની દેવી જો કદાચ તારથી રૂઠી જાવ ને એ તો દુનિયામાં આજ મને કારુણીને ખોટ લાગી જશે ઓ સમય હોય ભાઈ જેથી આપણા પાસે માયા નો હોય ધન નો હોય દોલત નો હોય ને અને જેથી ઓહમી વેળા હોય ને તેથી ગમે તેવો વાલો હોય ને એના પાસે 500 રૂપિયા માંગો તો 500 રૂપિયા નો દે જેથી આપણો માઠો સમય હોય અને તેની જગત સામે કદાચ હાથ લાંબો કરો ને હાથ ખાલી આવે કોઈ દે નહીં દુનિયાના પટની માલી પર મારો ભિખારીનો ઉપરાણો મારો ઉઘાડ પગેનો ધણી મારી મેલડી તો એટલું કે બેટા મારી મેલડી ના થઈ જાઓ અને કદાચ જો તમારું હારેલું હોય ને એક દીજો જીતાડી નો દઉં તો મને પૂરા કડિયાની નાગરી મને મેલડી ને ખોટ લાગે હો કોઈ ભૂતિયો વડલો કોઈ જાદુડી જાપડી કોઈ નુરિયો મહાણી તારી કામરૂ દેહની લીધા આવે તારા ચોરાસીના ખાતા આવે અને મન મેળવીને હાથ કર
અને કદાચ જો તારી કામનું દેહની લીધા ઓંડો પિયાલો કરીને પીને આઈલી નો જાવ તો મને મેળવીને ખોટ લાગી જાય ઓ વાલા જેદી વેરી બને પોતાના જેદી પારકા બને આપણા ની આપણા કા કરે મારા વિહામાં દુઃખ તો ઘણી ફેર ભાઈ ઘણી ફેર વાતની માલિકા કહી છી ઓલા સનણના ઝાડવાને એમને માહુણા નતા પડતા સનણના ઝાડવાને દિગુબા બાપુ એમને માહુણા નતા પડતા સનણનું ઝાડવું રોતું હતું એનું કારણ હતું હનણ કઠિયારો હતો ને જો ખાલી એક કુહાડી લઈને આવ્યો મારા વાલા સણના સારવાને એક જ વનના સાડવા હતા ખાખરો જયારે પોતાનો દારખીનો જયારે હાથો બન્યો એક વનના સાડવા હતા એટલે એને દુઃખ લાગ્યું હતું કેટલું કહીશું ભાઈ આપણા નહીં આપણા હા કરે મારે દુઃખની વેદના ક્યાં ગાવી મારા વાલા મારું કોયડું મારા દેહના પૂરી દઉં દિવે મારો જહાનો સાતો વૈષ્ણવ મારી સોટીલાની દેવી મારી સાઉન્ડ સિવાય કોણ રાખે જા ભીલે વાંજિયા મેણું હતું એટલે દીકરો નતો માંગતો ભાઈ ભલે મારી જહાની તો હવે ગોત કઈને થોડી રહીશ તારા તિરહુલિયા કી બાબા બાબા જામ છે મારી ગરીબની અરે હું સહો મરી જઈશ મને એનું દુઃખ નથી પણ મારા ગયા પછી તારી પેઠની માલિકા ભાવા જામ તેથી મારી છોટીલાની દેવી મારી સાઉન આવીને મિલી બેટા મારા જહલા હોશિયાર આહુણા પાડસ પણ જા એ જગતે માલિપા ચાંદો ને સૂરજ ના જ્યાં લગી બટા તેજ રીએ ને
ગયા લગી કદાચ જો અમર નામ રાખે એવો જો દીકરો ન દઉં ને એ કીધું મને કોટડાના કાંગરાની દેવી મને સોટીલાની દેવી મને સાવણના ખોય થઈ જાય હો ભગતિયું કરવા વાળા વાલા જાળવા મારા બાપ સાલા જેવા ખીણ માળો વિખાવા દેતી નહીં જેને દુઃખ જોયા હોય જેને ગરીબાઈ જોઈ હોય ખરેખર જેને મારી જાડેજા કુળની માલિક પર મારી મોમાઈ પૂજાય છે જેને સુરજા આયલા બેની તેદી સાસરે તેદી કાપડે માંગી મારી મોમાઈ બાપુ હું તો જાહેરમાં કહું છું ભાઈ કે કાળા માથાનો માંડવી કદાચ રોવે પણ દેવી તો કુંવાસીનું આહુડું મારી મોમાઈને વાલું હોય પણ સમાઈ સુરજા દીકરીને ચાર મંગલના ફેરા ફરીને પોતાનો બાપ મૂળું કવાટ હોય કેવા મને સુરજા આજે માયા માંગી લ્યો ધન માંગી લ્યો દોલત માંગી લ્યો કદાચ આજે મારું જુનાડાનું રાજ માગું ને દીકરી તમને કાપ ના આપી દો ખરેખર બાપ છે ને કદાચ માં દીકરાનો સંબંધ હોય ભાઈ બહેનનો સંબંધ હોય પણ એક બાપ દીકરીનો જે સંબંધ છે ને અને દીકરી છે ને દીકરી આપે અને દીકરી કર્યા કે દુનિયામાં કોઈ સત્તા નથી બાબુ કદાચ આપણા પાસે 500 વીઘા 10 વીઘા વાડી હોય એની માલિક પર ભાઈ હોય ને એ કે આમાં મારો ભાગ છે પણ દીકરી છે ને જેથી ચાલ મંગલના ફેરા ફરી અને ઘરની માલિક પર 10 આંગણાના થાપા દે ને ત્યારે એટલું કહી દે ભાઈ મારે કાંઈ જોતું નથી ઘણા મારા જેના ફરિયાની માલિક પર જેને એમ કહેવાય 18-18 20 વર્ષ લગી દીકરી ઉછેરી મોટી થાય અને 20 વર્ષે પોતે જેદી જુવાન થાય ને તેદી પોતાના હોય ને પારકા કરી નાખે ને પારકા હોય પોતાના કર્યા કે ની દીકરી કર્યા કે બાકી દુનિયામાં કોઈ ન કર્યા પણ બાપ સુરજા દીકરીને પોતાનો બાપ મૂળું કવાટ કહેવા મને સુરજા તાર જોઈ માંગીને માર તું માંગ નહીં આપી દઉં અને તેથી સુરજા દીકરી એટલું કીધું બાપુ મારે માયા નથી જોતી ધન નથી જોતા પણ કદાચ મને જો સુરજાને દાયજો કરવો હોય ને તો આજ હું સુરજા માંગુ હોય મને આપી દેશો એક મને એવું વચન આપો ખરેખર ભાઈ જેના બાપ પાએ હોય ને એ તો હાવ દાયજો પડે દીકરીનો બાપ હોય ને માયા વાળો હોય તો ભલે અને ગરીબ હોય તો ભલે પણ એની દીકરીનો દાયજો કરવાનો જેથી સમય થાય તેથી બાપને ઘણો મગવું હોય કારણ આવસની જગ્યા માથે 12 મહિને મારી મેલડીની દયાથી જેને બાપ નો હોય જેની માં નો હોય એની નિયાણી હોય ની દીકરીને સમૂહ લગ્ન તો મારી મેલડી આયા કરે છે પણ બાપ કલમે માયડા કિરદાર સઠીના ઝુકે નહીં હુનર ભલે કરો 1000 આખલે આડા આવે ઓ ભાઈ જેથી સૂર્યાએ એટલું કીધું બાપુ હું માંગુ ઈ મને આપશો એકવાર મને વચન આપો તો સૂર્યા વાત કરું કે મને આપો છો અને તેથી મૂળું કવાઠે એટલું કીધું સૂર્યા
દીકરી મારું માયા ધન દોલત મારું જુનાડાનું રાજ નહીં પણ આ તારા બાપનું મૂળું કવાઠું માથું માંગને તમે દાઈ આપી દો પણ દીકરી બોલ તારું શું છે અને બાપ ખરેખર જ્યાં લગી આપણા ઘરની માલી પર જ્યાં લગી આપણા મા બાપ જીવતા હોય ત્યાં લગી એની ઓળખાણ કરી લેવી કારણ દુનિયા છે ને માં છે ને માં ફરિયાની માલી પર ગમે તેવું કામ કરતી હોય પણ 7 વર્ષનો દીકરો હોય તો ભલે ને 7 મહિનાનો દીકરો હોય તો ભલે પણ એને ઠેસ આવે ને કદાચ માં શબ્દ બોલે ને દુનિયાનું ગમે તેવું કામ મેકીને દીકરાને બધ ભરીને નહીં પણ કેવા મને મારા થવા મારા પેટ ભલા માણા આપણી એક જન્મની દેનારી જો માં હોય ને એને એટલી દયા હોય તો આ તો મારી જગતની દેવી મારી મોમાય છે ભાઈ મારી મોમાય તો એટલું કે દુનિયાના પટની માલી પર મારી મોમાય ના હોય મોરા ન હોય મોરા હોય મારી મોમાય સૂરજાને મુડું કવાઠે એટલું કીધું સૂરજા આજ માગી તને આપી દઉં તેથી સૂરજા એટલું કીધું બાપુ માયા તો આજ નથી ને કાલે છે પણ કદાચ જો મન સૂરજાને મન દાયજો કરવો હોય બાપુ મન દાયજો કરવો હોય ને તો એ હાથમાં માડે જે ચાંદીના પાલખે જે હોનાનું ફરું મારી મોમાઈનું રીલ મને કાપડા કરાર નાનપણની માલિક પર મારું માનું મેં મુખ તો જોયું નથી પણ મોટી થઈ ત્યાંથી તું મોમાય અને દ્વારકાની માલિક પર હાગડા વાગેલનું રાજ છે અહીંયા ડાક ડમરું વાગે અને મારી સાસરિયાની માલિક પર જાય છે ને દુનિયામાં મારો માની જાય વીર કે મારો બાપ કે મારો કોઈ નહીં હોય કે મારી મોમાઈ ઈસી ને મારું ઉકેલું લઈશ અને તેદી મોડું કવાઠે કીધું સૂરજા આજ મારો કુળનો સાવ મારી મોમાઈ તને કેમ આપું સૂરજા તું કેસ ને કે મારી મોમાઈ તારે કાપડે જોઈ છે પણ મારે મોડું કવાઠ ને મને ખાતરી તો થાવી જોઈએ ને કે આજ મારું મૂળું કવાટનું આજ કણ મેકીને દીકરીના કાપડે મારી મોંમાં જાય છે પણ જા સૂરજા આવડો તારો હાડીનો પારખડીઓ લાંબો કર અને મઠના દરવાજા બંધ કરી દઉં અને કદાચ ફરું હને અને ગોખલાની માલી પરથી ફરું જો ઉડી તારા કાપડાની માલી પર પડે તો તને મોંમાં દઉં નહીં આજે નો દઉં તને કાલે નો દઉં બાપો કદાચ મારા સાલાની કુળની માલી પર બધા કોઈ વાદળો કદાચ મારી વસ્તી માથે મૂછના ઘા કરે અને કદાચ જો એ વીજ પાછળનો સીમાડો ટકવા દઉં જો પછાડી મારી નો નાખું ને તો દુનિયાના પત્ની માલી પર મને દાદા મેરિયાની મને મેળવી ખોટ લાગે ઓ ઘણા બાબા આવતા રહ્યો
અને મિત્રો કારણ માતાજી ભગવતી મારી મેરડીની દયાથી ઘણો પ્રસન્ન છે આપણો અને કારણ કે તમે ને અમે બધાય આજ આપણે મેરડીના મહેમાન થયા છે અને કારણ છે કે આજે આ જગ્યા માથે મારી મેરડીનો માંડવો છે ને એટલે તમે બધાય મારી મેલડીના મહેમાન થઈને આવ્યા છો એટલે બધા નમ્ર વિનંતી બધા નીચે બેસી જાવ એટલે પાછળ હોય એને દેખાય હા પોતપોતાને જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં બધા પોતપોતાની જગ્યા વિરાજમાન કરો એ માય એ માય મારું રાક ભિખારીનું ઉપરાણું મારી લાલિયાની ગરીબાયું તનવાલી લાગી મારી આવશ મારી મેલડી તારી દયા તારો પ્રતાપ આ જગ્યા માથે આજે કુંભનો મેળો રસાવી દીધો છે કારણ એક દી કરતી તું નાખીને માલિક પરથી આવું ન કરતો તું મારું ગરીબનું કોઈ નહીં મારી દીવી આજે ગરીબાઈ ના આહુણા પડ્યા હતા ને અને લાલિયાના આહુણા તને વાલા લાગ્યા છે અને જા બાપ આજે આવડિયા જગ્યા માથે મને આવસવારી મન મેલડીને હાથ કરે અને કદાચ આવડિયા જગ્યા માથે કોઈ રોતા આવે તો એકથી રોતાના સાના નો રાખી દઉં એ તો મને ધક્કા વારીને મને આવસવારીને મને આજ મેલડીને મને ખોટ લાગી જશે બાપ કારણ ખરેખર કચ્છ વાગડની માલી પર જેનું નામ ઉજળું છે અમારે અકુભાઈ માળી મારા પપ્પા થાય છે એને એકવાર જોરદાર તાલીથી વધાવો બધા એકવાર વસવારી મેલડી એ દુનિયાની મારી પર જેને ડોક્ટર ના પાડી દે જેના વૈદ્ય ના પાડી દે અને દુનિયા કરે નહીં પણ કદાચ મારા આવસના સુખ જાળવે આવી જાય અને બધા જગતની માલી પર કદાચ જો દુનિયાનું કદાચ હોય અને જો હારેલું જો જીતાડી નો દઉં તો મને આવસવારી મને મેલડીને ખોટ લાગી જાય ઓ ખરેખર આજે આપણા મેવડીના મોગા મહેમાન અમારે જેકેભાઈ ટીમા બતાવ્યા છે એને જોરદાર તાલથી વધાવી લ્યો હા વધારો અને અમારે વિશ્વબેન ડબારી બતાવ્યા છે એને પણ જોરદાર તાલીથી વધાવો વધારો
હરણ મન તીલી વિધ હરણ મન તીલી એ મારી વાલાજી મારી મ્યાલડી